નમસ્કાર દર્શક મિત્રો, ઇન્ડિયા ન્યૂઝ ગુજરાતના સુરત સ્પેશિયલ બુલેટિનમાં હું જ્યોતિ મિશ્રા આપનું સ્વાગત કરું છું. આ સ્પેશિયલ બુલેટિનમાં આપ હીરાનગરી સુરત શહેરના તમામ સમાચારો વિસ્તારથી જોઈ શકશો. તો સમાચારમાં આગળ વાત કરીએ તો સુરતમાં સફાઈ કામદારો અને બેલદારોને બદલીનો ઓર્ડર કરી દેવાતા મોટી સંખ્યામાં સફાઈ કામદારોએ વિરોધ નોંધાવી આવેદનપત્ર પાઠવ્યું હતું. 31 મેના રોજ સેન્ટ્રલ ઝોનમાં મહેકમ ઘટાડવા વિવિધ વોર્ડ ઓફિસમાં ફરજ બજાવતા 240 જેટલા સફાઈ કામદારો બેલદારોને બદલીનો ઓર્ડર કરી દેવાયો હતો. બદલીનો ઓર્ડર રદ કરવાની માંગણી સાથે સોમવારે કમિશનરને આવેદન અપાયું હતું. સેન્ટ્રલ ઝોનની ભૌગોલિક પરિસ્થિતિનો અભ્યાસ કર્યા વગર બદલી કરાઈ હોવાનો આરોપ કરાયો છે. વોર્ડ નંબર 6માં નોકરી કરું છું, 25 વર્ષથી ત્યાં નોકરી કરું છું, ને હવે કોઈ ગુના વગર મારી બદલી કરે છે. કંઈ કશું જ નહીં, એમ જ એમનામ જ બદલી. એ જ અમને કંઈક એ લોકો બતાવતા નથી કે તમે શું ગુનો કર્યો. મને તો એવોર્ડ બી આપેલો છે એ લોકોએ, સન્માન કરી પછી અપમાન કરવાનું. રજૂઆત માટે એ માટે આવેલા છે કે અમે જે જૂના કામદાર છે તો અમને ઉચકીને બીજી જગ્યાએ મૂકેલા, એનો બી અમને ગમ નથી. મતલબમાં કે અમને જાણ કરવી જોઈએ થોડાક દિવસ પહેલાં બી. નવા એવા છે તો અમે નવા શું આપણે કરવાના છે? હવે અમારો કોઈ ગુનો નથી, કોઈ દિવસ ખુલાસો નથી આપ્યો, કંઈ નથી કર્યું અમે લોકોએ. તો બી આ લોકોએ ઉચકીને આપણા કમિશનર સાહેબે, બંકિમ દેસાઈ સાહેબે અને આપણા ડૉક્ટર, જે કોઈ બી ઉપલા અધિકારી હશે એ લોકોએ અમને મૂકેલા છે. હવે જે જૂના બિચારા વરે અમુક જે બિચારા એ લોકોને એક વર્ષ બાકી, અમુક તો બિચારા એવા બી છે કે જે ખાટલામાં પડેલા છે એ લોકોના બી ઓર્ડર કાઢેલા છે. બ્યુરો રિપોર્ટ, ઇન્ડિયા ન્યૂઝ ગુજરાત, સુરત. 1 જૂન 2019 રોજ ખટોદરા પોલીસ મથકના પોલીસ ઇન્સ્પેક્ટર સહિતના પોલીસ કર્મચારીઓના મારના કારણે ઓમપ્રકાશ પાંડેની તબિયત લથડી હતી. તેને નવી સિવિલ ખાતે ખસેડાયો હતો, જ્યાંથી યુનિક હોસ્પિટલમાં લઈ જવાયો હતો, જ્યાં રાત્રિના સમયે ફરજ પરના તબીબોએ તેને મૃત જાહેર કર્યું હતું. હાલ ઓમપ્રકાશનો મૃતદેહ નવી સિવિલમાં હોવાથી પરિવારમાંથી ઓમપ્રકાશનો મોટો ભાઈ અને સસરા સિવિલ હોસ્પિટલ ખાતે પહોંચ્યા હતા અને પોલીસ દ્વારા ઓમપ્રકાશને મોતને ઘાટ ઉતારવામાં આવ્યો હોવાનું જણાવ્યું હતું અને ન્યાય આપવા માટેની અપીલ કરી હતી. પાંડેસરા અપેક્ષાનગરમાં રહેતા રામગોપાલ પાંડે અને તેના ભાઈ ઓમપ્રકાશ પાંડે તેમજ કાકાના છોકરાને થોડા દિવસ પહેલાં ખટોદરા પોલીસે ચોરીના ગુનામાં ઝડપી પાડ્યા હતા. ત્રણેને પોલીસ મથકે લઈ આવી માર મારવામાં આવતા ઓમપ્રકાશ પાંડેનું મૃત્યુ થયું હતું. અત્રે ઉલ્લેખનીય છે કે ઓમપ્રકાશના મોતના કેસમાં ખટોદરાના પીઆઈ મોહનલાલ ખિલેરી, પીએસઆઈ ચિરાગ ચૌધરી, કોન્સ્ટેબલ કલ્પેશ ગરંભા, આશીષ દિહોરા, હરેશ ચૌધરી, પરેશ ભૂકણ, કનકસિંહ દિયોલ સામે હત્યાનો ગુનો દાખલ કરી તમામની શોધખોળ શરૂ કરવામાં આવી છે અને મૃતકનું પોસ્ટમોર્ટમ સિવિલ હોસ્પિટલ ખાતે કરવામાં આવ્યું હતું. હાલ તો ઓમપ્રકાશનો મૃતદેહ સિવિલ હોસ્પિટલમાં છે. પરિવારને જાણ થતાં મૃતકના મોટા ભાઈ વિશાલ પાંડે અને સસરા જગદીશ મિશ્રાએ આજે સિવિલ હોસ્પિટલ પહોંચ્યા હતા અને ઓમપ્રકાશના મૃતદેહનો સ્વીકાર કર્યો હતો. ખટોદરા પોલીસ સ્ટેશનમાં યુવકના મોતના પગલે મૃતકના સમાજના લોકોમાં રોષ જોવા મળી રહ્યો છે, જેના પગલે સિવિલ હોસ્પિટલમાં મોટી સંખ્યામાં પોલીસનો કાફલો ગોઠવાયો હતો. આજે પરિવાર દ્વારા મૃતદેહને સ્વીકારવામાં આવ્યો હોવાથી કોઈ ઘટના ન બને તે માટે પોલીસ સતર્ક બની હતી. મારા નામ વિશાલ પાંડે હૈ. જી, કે આપકી ભાઈ કી ડેથ હુઈ હૈ, ક્યા કહોગે? સર, અભી તો હમેં પૂરી જાણકારી નહીં મિલ પાઈ હૈ. જાણકારી મિલે ભાઈ, હમ ડેટ લેકર યહાં સે બોડી લેકર અંતિમ સંસ્કાર કરને કે બાદ ફિર આપ લોગો સે બાત કરેંગે. જી, હમ યહી કરના ચાહતે હૈ. કૈસા હમારા સફર દૂર કા હૈ. પોલીસ ને માર કે હત્યા, જી હાં, પોલીસ ને માર કે હત્યા કિયા હૈ ઉસકા. क्या मांगे? हमें इंसाफ चाहिए और कुछ नहीं चाहिए. आप डेट बोल, और उसकी पत्नी अभी जो 2 साल शादी हुआ और अभी प्रेग्नेंट है, पेट से अभी 9वां महीना चल रहा, उसका बच्चा इस धरती पर आने से पहले उसके बाप की साया कुछ छीन लिया गया. आप डेड बॉडी लोगे? जी हाँ, हम डेड बॉडी लेंगे. क्या क्या पत्नी का नाम है? पूनम पांडे. सर, क्या कार्यवाही होनी चाहिए? जो भी अधिकारी है सर, कार्यवाही, हमें इंसाफ चाहिए और कुछ नहीं चाहिए. सर, किसके पास न्याय मांगेगी आप? सर, प्रशासन ही, और किससे किससे मांग सकते हैं? चले તે અનુસંધાને જે ભોગ બનનાર ઓમપ્રકાશ પાંડે છે એમના સ્વજનો આજ રોજ ઉત્તર પ્રદેશથી આવી ગયા છે અને એમના સગા ભાઈ વિશાલ પાંડે ઉર્ફે અને એમના જે સગા સસરા છે જગદીશભાઈ મિશ્રા, એ બંને આજ રોજ અહીંયા સિવિલ હોસ્પિટલ ખાતે આવેલા છે. મારા રૂબરૂ બંનેના સ્વજનોને નિવેદનો થયા છે અને આજરોજ જે નિયમ અનુસાર જે લાશની ડેડ બોડીની સોંપણી થઈ ચૂકી છે અને અંતિમ ક્રિયા માટે તેમને સોંપવામાં આવેલ છે અને હાલની તપાસ ચાલુ છે.
મહત્વનો એક સવાલ પૂછીશ તમને. કુલદીપ ના ઉપર પણ સોનુએ જે આક્ષેપ કરેલા છે, પોલીસ કમિશનર માં અરજી કરી છે, કોન્સ્ટેબલ કુલદીપ ની વાત કરું છું, એમાં આપણે કાર્યવાહી કરી એ હાલ આ ગુનાની તપાસના કામે જો શાહિદી આપવા માંગશે 100% તો એમનું નિવેદન લઈને કાયદેસર કાર્યવાહી કરવામાં આવશે. જેવું તમે લોકો તમામ જાણો છો, અંતિમ સુધી આ ગુનાના કામે પોલીસ વિભાગ દ્વારા તટસ્થ નિષ્પક્ષપણે તપાસ થાય અને ભોગબંધને ન્યાય મળે એ પ્રકારની તમામ પ્રકારની કાર્યવાહી કરવામાં આવેલ છે. જે મેં અગાઉ કીધું એ પ્રમાણે આ પ્રકારના કેસમાં નિયમ અનુસારની જે કાર્યવાહી કરવાની થતી હોય પોસ્ટમોર્ટમ છે, ફોરેન્સિક એક્સપર્ટની મદદથી કરવામાં આવેલું છે, વિડીયોગ્રાફી દ્વારા કરવામાં આવેલું છે, એસડીએમ સાહેબ દ્વારા ઇન્ક્વેસ્ટ પંચનામું કરવામાં આવેલું છે અને તમામ પ્રકારની કાયદેસરની કાર્યવાહી તટસ્થપણે નિષ્પક્ષપણે થાય એ પ્રમાણેની તમામ કાર્યવાહી પોલીસ વિભાગ દ્વારા કરવામાં આવી છે. ઓમ પ્રકાશ પાંડેને લેવા ગયા હતા તેમાં નરેશ હતો. હાલના તપાસના તબક્કે જે એફઆઈઆરમાં નામ છે એ તમામ આરોપીઓની તપાસ ચાલુ છે. એ લોકોને તમામ પુરાવા મેળવી અને તમામના વતન જે છે એ વતનની જગ્યાએ તપાસમાં ચાલુ છે અને એ લોકોના નિવેદનમાં જે કાંઈ પણ બીજા સહ આરોપી કે હશે તો 100% કાયદેસર કાર્યવાહી કરવામાં આવશે. જેવું આપ તમામ જાણો છો કે આ ક્રિમિનલ કેસ છે અને કસ્ટોડિયલ ડેથનો બનાવ છે, એનું ક્રિમિનલ ઇન્વેસ્ટિગેશન ચાલે છે, એટલે એમાં આવા પ્રકારનો કોઈ સમાધાનનો કોઈ સ્કોપ નથી. તપાસનો વિષય છે, કુલદીપ નો સંપર્ક કરીને 100% એમનું પણ મારા રૂપે નિવેદન લેવામાં આવશે અને જવાબદાર ને કાર્યવાહી કરવામાં આવશે. ઓકે સર, થેન્ક યુ. બ્યુરો રિપોર્ટ, ઇન્ડિયા ન્યૂઝ ગુજરાત, સુરત. સરથાણા ખાતે આવેલી તક્ષશિલા આર્કેડમાં લાગેલી આગમાં 22 માસૂમોના મૃત્યુ થયા હતા. આ મૃતકોને ન્યાય અપાવવા અને આવી દુર્ઘટના ફરી ના બને તે માટે 350થી વધુ સંસ્થાઓ સાથે સેવા નામની સંગઠનની સ્થાપના કરવામાં આવી હતી. આ સંગઠન દ્વારા આજે પોલીસ કમિશનર, પાલિકા કમિશનર, કલેક્ટર, મેયર સહિતના અધિકારીઓ અને પદાધિકારીઓને આવેદન આપીને જવાબદાર જીઈબી, પાલિકા અને ફાયર બ્રિગેડ સામે પગલાં લેવાની માંગ કરવામાં આવી હતી. સરથાણા ખાતે આવેલી તક્ષશિલા આર્કેડમાં લાગેલી આગમાં 22 માસૂમોના મૃત્યુ થયા હતા. આ મૃતકોને ન્યાય અપાવવા અને આવી દુર્ઘટના ફરી ન બને તે માટે 350થી વધુ સંસ્થાઓ સાથે સેવા નામના સંગઠનની સ્થાપના કરવામાં આવી હતી. સેવા સંગઠનના મહેશ સવાણી દ્વારા જણાવવામાં આવ્યું કે જવાબદારો સામે જોઈએ તેટલી ઝડપી કાર્યવાહી નથી થઈ રહી, જેથી આગામી સમયમાં ઝડપથી પગલાં લેવામાં આવે તે માટેની માંગ કરવામાં આવી છે. આજે પોલીસ કમિશનર સાહેબ સાથે અમે સુરતની વરાછા રોડ કતારગામ અને વેડની જે સામાજિક સંસ્થાઓ છે, જે વર્ષોથી સામાજિક સેવા કાર્ય કરતી આવે છે તેવી સંસ્થાઓ તથા કોળી સમાજ, દલિત સમાજ, પટેલ સમાજ, પ્રજાપતિ સમાજ, આયર સમાજ, દરેક સમાજના પ્રતિનિધિઓ, એમના પ્રમુખશ્રીઓ અને એમની જે એક જોઈન્ટમાં જે એક સંસ્થા બની છે તેનું નામ આપ્યું છે સેવા. સેવાના માધ્યમથી અમે માનનીય કમિશનર સાહેબશ્રીને એવી રજૂઆત કરવામાં આવ્યા, કરવા માટે આવ્યા છીએ કે તક્ષશિલામાં જે બનાવ બન્યો એમાં જે કોઈ પણને એરેસ્ટ કર્યા છે એના સિવાય એમાં જે કોઈ પણ જવાબદાર હોય, જે પછી તંત્રના કોઈ અધિકારી હોય કે ફાયર બ્રિગેડના હોય કે જીઈબીના કોઈ અધિકારી હોય, તેમની સામે પણ કાનૂની કાર્યવાહી કરવામાં આવે તેવી લોકોમાં એવો એક માહોલ છે અને તો જ આજે 23 દીકરીઓ કે દીકરાઓ જે મૃત્યુ પામ્યા છે એમને સાચી શ્રદ્ધાંજલિ અપાણી હોય એવું લાગે છે. એટલે તેમના માટે વ્યવસ્થિત ન્યાય થાય અને તમામ જવાબદાર વ્યક્તિઓ, જવાબદાર અધિકારીઓ સહિત ને પણ અંદર કાનૂની કાર્યવાહી થાય તેવી માગણી માટે અમે આજે સાહેબને અમે અમારું આવેદનપત્ર આપ્યું. તક્ષશિલા અગ્નિકાંડના મૃતકોને ન્યાય અપાવવા માટેની માંગ સાથે 350થી વધુ સંગઠનો સાથે બનાવેલ સેવા સંગઠન દ્વારા પોલીસ કમિશનર, કલેક્ટર, મનપા કમિશનર, મેયર સહિતના અધિકારી પદાધિકારીઓને આવેદનપત્ર આપવામાં આવ્યા હતા. બ્યુરો રિપોર્ટ, ઇન્ડિયા ન્યૂઝ ગુજરાત, સુરત. સુરત સુમિલ ડેરીના ચેરમેન રાજુભાઈ પાઠકે આદિવાસી સમાજને લઈને કરેલા નિવેદનને લઈને સુરતમાં ભીલીસ્તાન ટાઈગર સેના દ્વારા આવેદનપત્ર આપવામાં આવ્યું હતું. સુરતમાં ભીલીસ્તાન ટાઈગર સેના દ્વારા સુરત કલેક્ટરને આવેદન આપવામાં આવ્યું હતું, જેમાં જણાવ્યું હતું કે સુરત સુમિલ ડેરીના ચેરમેન રાજુભાઈ પાઠકે સુરતમાં એક કાર્યક્રમમાં કલેક્ટરની હાજરીમાં આદિવાસીઓને નક્સલવાદી પ્રવૃત્તિ સાથે જોડાયેલા છે તેવું નિવેદન આપવામાં આવ્યું હતું, જેને લઈને તેઓ દ્વારા વિરોધ નોંધાવવામાં આવી રહ્યો છે
અને રાજુ પાઠક સામે એટ્રોસિટીની ફરિયાદ દાખલ કરી કાયદેસરની કાર્યવાહી કરવામાં આવે તેવી માંગ કરી હતી. આજે અમે કલેક્ટર કચેરી એટલા માટે રજૂઆત કરવા આવ્યા છે કે આ વિસ્તારના સુમરૂલ ડેરીના ચેરમેન એવા રાજુ પાઠક કે જેઓ જાહેર મિટિંગની અંદર કલેક્ટરશ્રીની હાજરીમાં આદિવાસીઓ નક્સલવાદી પ્રવૃત્તિ સાથે જોડાયેલા છે એવું જાહેરમાં બોલતા સમગ્ર આદિવાસી સમાજ પર અમને વિરોધ વ્યક્ત કરીએ છીએ અને આ રાજુ પાઠક જે આદિવાસી સમાજને જે નક્સલવાદી પ્રવૃત્તિ સાથે જોડાયેલા છે એવો ગેરબંધારણીય શબ્દ ઉપયોગ કરીને જે આદિવાસી સમાજની તોહિન કરેલી છે અને આદિવાસી સમાજ પરને ગાળ આપેલી છે તો અમે આદિવાસી સમાજ આ બિલિસ્તાન ટાઈગર સેનાવટી બિલકુલ ચલાવી ન લઈએ અને આ રાજુ પાઠક પર એટ્રોસિટી એક્ટ મુજબની ફરિયાદ થવી જોઈએ અને આ રાજુ પાઠક પર કાયદેસરની કાર્યવાહી થવી જોઈએ એ પ્રકારે અમે તંત્રને આવેદનપત્ર આપવા માટે આવ્યા છીએ. બ્યુરો રિપોર્ટ, ઇન્ડિયા ન્યૂઝ, ગુજરાત, સુરત. પ્રભાત તારા સ્કૂલની માન્યતા રદ થઈ હોવા છતાં સંચાલકો દ્વારા સ્કૂલ ચાલુ રાખવામાં આવી હતી, જેના કારણે સંચાલકો સામે ફરિયાદ પણ દાખલ કરવામાં આવી હતી. પરંતુ આ સમગ્ર ઘટનામાં વિદ્યાર્થીઓ ધોરણ 10 અને 12ની પરીક્ષાઓ આપી શક્યા ન હતા, પરંતુ આખરે બોર્ડ દ્વારા પરીક્ષાનો આદેશ કરાતા વિદ્યાર્થીઓમાં ખુશીની લહેર જોવા મળી હતી. સુરતના રાંદેર વિસ્તારમાં આવેલ પ્રભાત તારા સ્કૂલની માન્યતા રદ થઈ હોવા છતાં શાળાના સંચાલકો દ્વારા સ્કૂલ ચાલુ રાખવામાં આવી હતી, જેના કારણે સ્કૂલને સીલ મારવામાં આવ્યું હતું અને સંચાલકો સામે ફરિયાદ દાખલ કરવામાં આવી હતી. આ ઘટનામાં સ્કૂલમાં અભ્યાસ કરતા વિદ્યાર્થીઓ ધોરણ 10 અને 12ની પરીક્ષાઓ પણ આપી શક્યા ન હતા, પરંતુ આખરે બોર્ડ દ્વારા આ તમામ વિદ્યાર્થીઓ માટે પરીક્ષાનો આદેશ જાહેર કરાયો છે, જેમાં ધોરણ 12ની પરીક્ષા 26મી જૂનથી લેવાશે અને ધોરણ 10ની પરીક્ષા 11 જુલાઈથી લેવાશે. બોર્ડના નિર્ણયથી વિદ્યાર્થીઓમાં ખુશીની લહેર જોવા મળી હતી. પ્રભાત તારા હિન્દી વિદ્યાલયના વિદ્યાર્થીઓ માર્ચ 2019ની પરીક્ષા આપી શક્યા નહોતા. SSC બોર્ડ અને HSC બોર્ડની એ વિદ્યાર્થીઓની પરીક્ષાનો ખાસ આદેશ અત્યારે બોર્ડ દ્વારા કરવામાં આવ્યો છે. ધોરણ 12ની પરીક્ષા 26 જૂનથી લેવાશે અને ધોરણ 10ની પરીક્ષા 11 જુલાઈથી લેવાશે. આ સમગ્ર પ્રક્રિયા જ્યારે બની ત્યારે વિદ્યાર્થીઓ અને વાલીઓ ખૂબ મોટી ચિંતામાં હતા, પરંતુ અમારા ધારાસભ્ય શ્રી પુણેશભાઈ મોદીના સહકારથી ગાંધીનગર શિક્ષણ સચિવને અને શિક્ષણમંત્રીને રજૂઆત કરીને આ પ્રશ્ન કઈ રીતે ઉકલી શકે એ માટે પ્રયત્ન કર્યા. છેલ્લે અમે આખરે કોર્ટમાં જઈને પણ આદેશ કરાવ્યો કે સરકાર પરીક્ષા લઈ શકે, શિક્ષણ વિભાગ પરીક્ષા લઈ શકે અને તેના ફળ સ્વરૂપે આપ જોઈ શકો છો કે ગઈકાલે આ બધા જ વિદ્યાર્થીઓના ફોર્મ ભર્યા. ધોરણ 10માં 33 વિદ્યાર્થીઓ પરીક્ષા આપશે અને ધોરણ 12માં 12 વિદ્યાર્થીઓ પરીક્ષા આપશે. આ વિદ્યાર્થીઓને પરીક્ષા માટે પણ અમે શુભેચ્છા પાઠવીએ છીએ. વિદ્યાકુંજ પરિવારે આ તમામ વિદ્યાર્થીઓને એડમિશન અમારી શાળામાં આપ્યા અને એ વિદ્યાર્થીઓને GRT માનીને જે કંઈ કામ કરવાની ઘટતી કાર્યવાહી અમારા વહીવટી સ્થાપક પર કરી છે, ત્યારે ખરેખર એ આનંદનો વિષય છે કે આ વિદ્યાર્થીઓ પરીક્ષા હવે આપી શકશે. ધોરણ 10માં 33 વિદ્યાર્થીઓ અને ધોરણ 12માં 12 વિદ્યાર્થીઓ. બ્યુરો રિપોર્ટ, ઇન્ડિયા ન્યૂઝ, ગુજરાત, સુરત. સુરતમાં સિટી બસના ડ્રાઈવરોને ખોટી હેરાનગતિ કરાતી હોવાના આક્ષેપ સાથે સુરત બસ સ્ટેન્ડ પર બસ ડ્રાઈવરોએ વિરોધ નોંધાવ્યો હતો. સુરતના કતાર ગામમાં ટ્રાફિક પોલીસે સિટી બસ જમા કરાવી દીધી હતી અને મેમો આપી દીધો હતો, જેને લઈને આજે બસ સ્ટેશન પર બસ ડ્રાઈવરોએ વિરોધ નોંધાવ્યો હતો. બસ ડ્રાઈવરોએ આક્ષેપ કરતા જણાવ્યું કે તેઓને પોલીસ ખોટી રીતે હેરાનગતિ કરે છે અને આવી જ રીતે ગતરોજ કતાર ગામમાં એક TRB જવાને પોલીસ કર્મચારીને બોલાવી બસ જમા કરી હતી અને મેમો પણ આપી દીધો હતો. ગુલામ અમિત ખોખર એના માટે વિરોધ કરી રહ્યા છે કે જે આ સિટી બસના અંદર જે ડ્રાઈવરો છે ખોટી ખોટી રીતે આ પોલીસવાળા હેરાનગતિ કરે છે અને 500-500 ને 1000-1000 રૂપિયાના મેમો આપે છે. કાલે બનાવ સાંજના એ બહેનો છે કે TRBવાળા ભાઈ બસમાં બેઠા હતા, એ કંડક્ટરે ટિકિટ આપી હતી. ટિકિટ એ ભાઈ ના કહેતા હતા લેવા, તે છતાં કંડક્ટરે ટિકિટ આપી. ઉપરથી ઓર્ડર છે કે ગમે તે સ્ટાફનો કોઈ બી માણસ બેસે તો એને ટિકિટ આપવી. ત્યાં જ એને કતારગામ દરવાજા પહોંચીને TRBવાળા સાહેબે કીધું કે સાઈડમાં ગાડી લે સિટી બસને. એ ભાઈએ TRBવાળા ભાઈએ PA સાહેબને વિડીયો કોલ કરીને બોલાવ્યા અને ખોટી રીતે બસને મેમો આપી દીધો છે. હાલાકી લાયસન્સ હોવા છતાં કમ્પ્લેટ સીટ બેલ્ટ મારેલું હતું તે છતાં બી મેમો આપી દીધો. અમારી એ જ છે કે ખોટી ખોટી રીતે આ જે સિટી બસમાં જે મુસાફર કરે છે સરકારી કર્મચારી ગમે તે હોય તે લોકોને ટિકિટ તો આપવી જ જોઈએ, પણ આ લોકો આ એનો બસનો ટાર્ગેટ બનાવે છે. કહેવાનો મતલબ આ છે કે આ રીતે અમારી એ માંગ છે કે આ રીતે ખોટી રીતે હેરાનગતિ નહીં કરે.
બ્યુરો રિપોર્ટ, ઇન્ડિયા ન્યૂઝ ગુજરાત, સુરત. સુરતના સરથાણા વિસ્તારમાં આધેડના હાથમાંથી મોબાઈલ ફોન જૂટવી બે બાઇક સવારી સમો ફરાર થઈ ગયા હતા. બનાવ સંદર્ભે સરથાણા પોલીસે તપાસ શરૂ કરી છે. યોગી ચોક ખાતે રહેતા પરસોત્તમભાઈ ગોંડલિયા સીમાળા પૂણા નહેર પાસેથી પસાર થઈ રહ્યા હતા. તે વેળાએ બાઇક પર આવેલ બે અજાણ્યા ઇસમો તેઓના હાથમાંથી 30,000 કિંમતનો મોબાઈલ ફોન જૂટવી ધૂમ સ્ટાઇલમાં ફરાર થઈ ગયા હતા. બનાવ બાદ તેઓએ સરથાણા પોલીસ મથકમાં ફરિયાદ નોંધાવી હતી. હાલ સરથાણા પોલીસ આ મામલે વધુ તપાસ કરી રહી છે. બ્યુરો રિપોર્ટ, ઇન્ડિયા ન્યૂઝ ગુજરાત, સુરત. સલાબતપુરામાં યુવાનને રેલવેના 3 ચાર્ટર્ડ કોચ બુક કરાવી આપવાની વાત કરી બે ઇસમોએ 2.70 લાખની ઠગાઈ આચરી હતી. હાલ આ મામલે સલાબતપુરા પોલીસે તપાસ શરૂ કરી છે. ગોરધોડ રોડ ખાતે રહેતા રાજેશભાઈ ઈશ્વરભાઈ દેસાઈએ સલાબતપુરા પોલીસ મથકમાં ફરિયાદ નોંધાવી હતી કે ગાંધીનગર ખટોદરા કોલોનીમાં દર્પણ ટ્રાવેલ્સ ધરાવતા કમલભાઈ શ્રીવાસ્તવ અને દર્પણભાઈ શ્રીવાસ્તવે તેઓની દીકરીના લગ્ન માટે સુરતથી મંડગાંવ રેલવેના 3 ચાર્ટર્ડ કોચ બુક કરાવી આપવાનો વિશ્વાસ આપી તેઓની પાસેથી ડિપોઝિટ પેટે 2.70 લાખ રૂપિયા પડાવી લીધા હતા અને બાદમાં રેલવે બુકિંગ નહીં કરાવી આપી ઠગાઈ આચરી હતી. એટલું જ નહીં, રૂપિયા પરત માંગતા તેઓએ રૂપિયા પણ પરત આપ્યા ન હતા. જો કે હાલ આ સમગ્ર મામલે સલાબતપુરા પોલીસે તપાસ શરૂ કરી છે. બ્યુરો રિપોર્ટ, ઇન્ડિયા ન્યૂઝ ગુજરાત, સુરત. સુરતના પૂણા વિસ્તારમાં આઈસર ગાડીની ડિક્કીમાંથી અજાણ્યા ઇસમે 25,000 રોકડ ચોરી કરી ફરાર થઈ ગયો હતો. બનાવ સંદર્ભે પૂણા પોલીસે ગુનો નોંધી વધુ તપાસ શરૂ કરી છે. મોડલ ટાઉન ખાતે રહેતા બાબુલાલ નારાયણભાઈ વિસ્નોઈએ પૂણા પોલીસ મથકમાં ફરિયાદ નોંધાવી હતી કે તેઓનો ડ્રાઈવર પ્રિન્સ એસ્ટેટ પાસે ગયો હતો અને ત્યાં તે આઈસર ગાડી પાર્ક કરી સૂઈ ગયો હતો. તે દરમિયાન ગાડીની ડિક્કીમાંથી કોઈ અજાણ્યો ઇસમ તેઓની નજર ચૂકવી 25,000 રોકડ ચોરી કરી ફરાર થઈ ગયો હતો. આખરે આ સમગ્ર મામલે ડ્રાઈવરે પોતાના માલિકને જાણ કરતા તેઓએ પૂણા પોલીસ મથકમાં ફરિયાદ નોંધાવી છે. હાલ તો વધુ તપાસ પૂણા પોલીસ કરી રહી છે. બ્યુરો રિપોર્ટ, ઇન્ડિયા ન્યૂઝ ગુજરાત, સુરત. સુરતના પૂણા વિસ્તારમાં આવેલી એક સાડીની દુકાનમાં કામ કરતા બે કારીગરો 5.17 લાખની સાડીની ચોરી કરી ફરાર થઈ ગયા હોવાનો બનાવ સામે આવ્યો છે, જેમાં પૂણા પોલીસે ગુનો નોંધી તપાસ શરૂ કરી છે. વરાછા ત્રિકમનગર પાસે રહેતા પ્રકાશભાઈ જીવારામ માલવિયા કાપડના વેપારી છે અને તેઓ પૂણા સ્થિત વિજયનગર પાસે સાડીની દુકાન ધરાવે છે. તેઓની દુકાનમાં કામ કરતા ગોવિંદસિંહ સોલંકી અને ભૂપેન્દ્રસિંહ એકબીજાની મદદથી 5.17 લાખની સાડીઓ ચોરી કરી ફરાર થઈ ગયા હતા. આ બનાવની જાણ થતાં તેઓએ પૂણા પોલીસ મથકમાં ફરિયાદ નોંધાવી હતી. હાલ વધુ તપાસ પૂણા પોલીસ ચલાવી રહી છે. બ્યુરો રિપોર્ટ, ઇન્ડિયા ન્યૂઝ ગુજરાત, સુરત. દર્શક મિત્રો, આ હતા સુરત શહેરના અત્યાર સુધીના સમાચાર. વધુ સમાચાર સાથે ફરી મળીશું. આપ જોતા રહો ઇન્ડિયા ન્યૂઝ ગુજરાત. નમસ્કાર.